केम छो मित्रों, कल्पनाना किचन में आपनो स्वागत छे। मित्रों, आ लॉकडाउन ना समय में डालगोना कॉफी खूबज प्रचलित थई हती। आजे हूँ डालगोना कॉफी माथी एकदम स्पॉन्जी अने सॉफ्ट केक बनावीश, अने ए पण ओवन वगर, अने साथे चॉकलेट गनास थी सीम्पल आइसिंग पण करीशुं। तो चालो बनावी लईए डालगोना कॉफी केक। मारी नवी नवी रेसिपी जोवा माटे कल्पनास किचन ने सब्सक्राइब करो, साथे बेल आइकॉन ने जरूर थी दबावी दो, जेथी नवा रेसिपी वीडियो सौथी पहला जोवा मळे। डालगोना केक बनावा माटे सौथी पहला आपणे मिक्सर जार लई लेशुं। एमां अर्धो कप आखी खांड लीधी छे, मैं दळेली नथी लीधी, आखी खांड लेवानी छे। एमां एक टेबल स्पून कॉफी लेवानी छे, मैं अहीं इंस्टंट कॉफी लीधी छे, तमे कोई पण लई शको छो। अने बे चमची एटले के बे टेबल स्पून गरम पाणी लेवानुं छे, अने एने आपणे ब्लेन्ड करी लईशुं। लगभग बे मिनिट सुधी एने आपणे ब्लेन्ड करी लेवानी छे। जુઓ મિત્રો, આપણી કોફી સરસ બ્લેન્ડ થઈ ગઈ છે, અને આપણે એક બાઉલમાં કાઢી લઈશું। બાઉલમાં કાઢી લીધા પછી એને હેન્ડ વિસ્કરથી આપણે સતત એને બીટ કરવાની છે, અને એક સાઈડ પર જ વિસ્ક કરવાની છે, અને જ્યાં સુધી એનો કલર ચેન્જ ના થઈ જાય અને થોડી ફ્લફી ના થઈ જાય ત્યાં સુધી આપણે એને વિસ્ક કરતું રહેવાનું છે। લગભગ 5 મિનિટ સુધી તમે આ રીતે વિસ્ક કરશો તો જુઓ કલર ચેન્જ થઈ ગયો છે અને થોડી ફ્લફી પણ થઈ ગઈ છે। તમે ચાહો તો ઇલેક્ટ્રિક બીટરથી પણ કરી શકો છો। જુઓ મિત્રો, આપણી કોફી સરસ ફ્લફી થઈ ગઈ છે। એમાં 1/4 કપ તેલ નાખવાનું છે, ફ્લેવર વગરનું તેલ લેવાનું છે। મેં અહીં સનડ્રોપ લીધું છે અને એને પણ આપણે મિક્સ કરી લઈશું। તેલ અને કોફી સરસ મિક્સ થઈ ગયા છે। હવે એના પર આપણે એક ચાળણી મૂકી દઈશું, અને એમાં 1 કપ મેંદો લઈશું, 1 ટીસ્પૂન બેકિંગ પાવડર લઈશું, અને 1/2 ટીસ્પૂન બેકિંગ સોડા લઈશું, અને આ ત્રણેય વસ્તુને ચાળવી લઈશું। મેંદો, બેકિંગ સોડા, બેકિંગ પાવડર ચડાઈ જાય એટલે એને આપણે વિસ્કરથી મિક્સ કરી લેવાનું છે। પહેલાં આપણે આ જ રીતે વિસ્ક કરીશું, અને ત્યારબાદ એમાં આપણે 1/2 કપ જેટલું મેં અહીં બટર મિલ્ક લીધું છે, એટલે કે ગાઢી છાશ લીધી છે। છાશ લેવાની છે પણ થોડી થીક લેવાની છે, અને થોડી થોડી આપણે નાખતા જઈશું અને એને સરસ મિક્સ કરતા જઈશું। હંમેશા ધ્યાન રાખવાનું છે, જ્યારે પણ આપણે કેક બનાવીએ તો બધી જ વસ્તુ રૂમ ટેમ્પરેચરમાં હોવી જોઈએ, અને બીટ કરો ત્યારે એક સાઈડે જ એને બીટ કરવાની હોય છે। જુઓ મિત્રો, સતત મિક્સ કરતાં લગભગ 1/4 કપ છાશ ગઈ છે, અને આપણું બેટર સરસ રેડી થઈ ગયું છે અને ફ્લફી પણ થઈ ગયું છે। હવે આપણે એને સ્પેચ્યુલાની મદદથી કટ એન્ડ ફોલ્ડ આપીને ભેગું કરી લઈશું। કેકને બેક કરવા માટે મેં ટીનને ગ્રીસ કરી લીધું છે, અને એમાં બટર પેપર પણ નાખી દીધું છે। હવે આ બધું જ બેટર આપણે ટીનમાં લઈ લઈશું, અને ટીનમાં લઈ લીધા બાદ એને થોડું ટેપ કરી લઈશું જેથી બધા બબલ્સ નીકળી જાય। મેં અહીં એક તપેલાને ગરમ કરી લીધું છે, અને એમાં એક કાઠો મૂકી દીધો છે। પહેલાં આપણે ફૂલ ગેસ પર તપેલાને ગરમ કરી લેવાનું છે, અને એમાં આપણું આ ટીન કેકનું મૂકવાનું છે, અને ઢાંકીને સ્લો ફ્લેમ પર 40-45 મિનિટ સુધી આપણે બેક કરી લેવાનું છે, અને એને ખોલીને જોવાનું નથી। તમે કઢાઈમાં પણ બેક કરી શકો છો। જુઓ મિત્રો, 45 મિનિટ થઈ ગઈ છે, ને એક સ્ક્રૂવર નાખીને હું ચેક કરી લઉં છું। જુઓ, એકદમ સ્ક્રૂવર આપણું ક્લીન આવે છે। હવે ફરી એને ઢાંકીને કમ્પ્લીટલી ઠંડી થવા દઈશું, પછી જ એને અનમોલ્ડ કરીશું। જુઓ, આપણી કેક ઠંડી થઈ ગઈ છે, હવે એને આપણે અનમોલ્ડ કરી લઈએ। એક પ્લેટ પર એને તરત જ અનમોલ્ડ થઈ જશે, કેમ કે આપણે બટર પેપર નાખ્યું છે। બટર પેપર કાઢી લો। જુઓ મિત્રો, બની છે ને એકદમ સરસ અને સોફ્ટ ડાલગોના કેક। કમ્પ્લીટલી ઠંડી થયેલી કેકને આપણે ચોકલેટ ગનાસથી આઈસિંગ કરીશું। મેં અહીં ચોકલેટ ગનાસ થોડો લિક્વિડી રાખ્યો છે, અને એને આ રીતે પોર કરવાનો છે, અને સ્પેચ્યુલાની મદદથી આખી કેક પર અને સાઈડ પર આપણે એને સ્પ્રેડ કરી લઈશું। મિત્રો, ચોકલેટ ગનાસની રેસીપી હું ટૂંક જ સમયમાં શેર કરીશ। જુઓ, આપણું બધું જ ચોકલેટ ગનાસ સરસ સ્પ્રેડ થઈ ગયું છે। હવે આ કેકને આપણે ફ્રીજમાં 1/2 કલાક માટે સેટ થવા માટે મૂકીશું, જેથી આપણી ચોકલેટ સરસ સેટ થઈ જાય। જુઓ મિત્રો, 1/2 કલાક પછી આપણી ચોકલેટ સરસ સેટ થઈ ગઈ છે। હવે એના પર ગાર્નિશ કરવા માટે મેં વ્હાઇટ ચોકલેટ ગનાસ લીધું છે, અને એને પાઇપિંગ બેગમાં ભરી લીધું છે, અને એને આ રીતે આખી કેક પર
સર્કલ કરી લેવાનું છે, આખું જ રાખવાનું છે, એને ક્યાંક પણ કટ નથી આપવાનું. ત્યારબાદ એક ટૂથપીક લેવાની છે અને ટૂથપીકથી પહેલે ઊભી અને આડી અને પછી બધા જેવી રીતે ષટકોણ આપણે કરીએ છીએ એ રીતે આ રીતે કટ કરી દો. તો સ્પાઈડર એટલે કે કરોડિયાના જાડા જેવી ડિઝાઇન પડી જશે, તમે જોઈ શકો છો. સરસ લાગે છે ને, એકદમ બ્રાઉન અને વ્હાઇટમાં. આ એકદમ સિમ્પલ છે, બધા જ કરી શકે એ રીતે મેં તમને બતાવ્યું છે. જુઓ લાગે છે ને એકદમ મસ્ત. ત્યારબાદ મેં અહીં ચોકલેટ વર્મીસેલી લીધી છે. જુઓ થોડીક ચોકલેટ વર્મીસેલી છે મારી પાસે, એને આપણે કોર્નર પર થોડી થોડી સ્પ્રિંકલ કરી દઈશું. ચોકલેટ અને કોફીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. અને ત્યારબાદ મારી પાસે સિલ્વર બોઇલ છે, એને પણ આપણે કોર્નર પર થોડા થોડા સ્પ્રિંકલ કરી દઈશું એટલે એકદમ એનો ઉઠાવ આવી જશે. મિત્રો આ આઈસિંગ ખૂબ જ ઇઝી છે, બધા જ કરી શકે છે, બાળકો પણ કરી શકે છે. અને વચ્ચે એક જેલી રાખો અને તૈયાર છે આપણી ડાલગોના કેક. જુઓ લાગે છે ને એકદમ મસ્ત. હવે એને ફ્રીજમાં આપણે અડધો કલાક માટે મૂકી દઈશું. ફ્રીજમાં કાઢ્યા પછી જુઓ હું એને કટ કરું છું. એકદમ સોફ્ટ અને સ્પંજી ડાલગોના કેક બને છે અને કોફીનું ફ્લેવર પણ ખૂબ જ સરસ આવે છે. મિત્રો કોફી અને ચોકલેટનું કોમ્બિનેશન ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બાળકોને પણ ખૂબ જ પસંદ આવે છે. જુઓ મિત્રો મેં અહીં કટ કરી લીધું છે અને હું તમને એક પીસ કાઢીને બતાવું છું. જુઓ એકદમ સ્પોન્જી અને સોફ્ટ બની છે, એને પ્લેટમાં સર્વ કરો. તો મિત્રો છે ને એકદમ મસ્ત સ્પોન્જી અને સોફ્ટ ડાલગોના કેક. ડાલગોના કોફી તો બહુ જ પીધી, હવે ડાલગોના કેક પણ બનાવો અને ખાઓ. તો મિત્રો કેવી લાગી તમને મારી રેસીપી? મારી રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારો વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર.